10 डेज गणेश फेस्टिवल्स डे 3 सीरीज। તો આજ કે અમારે ગેસ્ટ છે, આજે આપનું કયું મંડળ છે અને ક્યાં આવેલું છે અને કેટલા વર્ષથી આ મંડળ ચાલી રહ્યું છે, તેની આપણે જે ઇન્ફોર્મેશન આપશો? શ્રી રાજતમ પરિવાર શ્રી રામ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે છેલ્લા 34 વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરતા આવ્યા છે। અમારું મંડળ એક્ઝેક્ટ લોકેટેડ આપણે પોલો ગ્રાઉન્ડ સામે બગીખાના વિસ્તારમાં આવેલું છે અને હંમેશા અમે ઇકો ફ્રેન્ડલી ગણેશજી કરે તેનું જે સ્થાપન કરે છે જેથી પર્યાવરણને કોઈ જાતનું નુકસાન ના થાય। અમારા મંડળમાં 125-130 જેટલો વોલ્યુન્ટર ભાઈઓ છે, જે બહાર પાર્કિંગથી લઈને ગણપતિ બાપાના પંડાલ સુધી કોઈ પણ ભાવિક ભક્તોને તકલીફ ના પડે તે રીતે માર્ગદર્શન અને તકેદારી રાખીને આવતા હોય છે। અમારી આ વખતની થીમ સમુદ્ર મંથન ઉપર છે। સમુદ્ર મંથનમાંથી જે 14 રત્નો નીકળ્યા હતા તે 14 રત્નોનું અમે વિગતવાર સંસ્કૃતમાં વિવરણ પણ કરેલું છે અમારા સેટમાં અને બહાર તમે જે ડેકોરેશન જોયું એમાં પણ આપણે કદાચ નિહાળીએ અને અંદર પણ તે 14 રત્નોની પ્રતિકૃતિ મૂકેલી છે। બીજું કે આજે અંદર જે સમુદ્ર મંથનનું અમે મૂવિંગ ડેકોરેશન ટાઈપ રાખ્યું છે એ ઓટોમેશન સિસ્ટમથી અમે ડેવલપ કરેલી છે। અમારા મંડળ દ્વારા દરરોજ ગણપતિ બાપાને જે મંડળ દ્વારા જે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે અને ભાવિક ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે હેતુસર અમે ત્યાં નિઃશુલ્ક પાણીની વ્યવસ્થા ગોઠવેલી છે। તે ઉપરાંત અમે પારૂલ સેવાક્રમના સહયોગથી એક હોસ્પિટલનું પ્લેટફોર્મ પણ ઊભું કરેલું છે અને ત્યાં એમ્બ્યુલન્સ પણ રાખેલી છે જેથી કરીને કોઈ મેડિકલ ઇમરજન્સીની પણ જરૂર પડે તો કોઈ પણ ભાવિક ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેનું બધું અમે ધ્યાન રાખેલું છે। જે કોમ્પિટિશનના જે આયોજકો છે દર વર્ષે અહીંયા આવતા હોય છે અને લાસ્ટ યર અમને ગુજરાતમાં પ્રથમ એનું ઇનામ મળેલું હતું આખા ગુજરાતમાં। અને બીજું કે અમારે આ બધું જે કરાવે છે ગણપતિ બાપાની આશીર્વાદથી બધું થાય છે અને અમે ફક્ત નિમિત્ત માત્ર હોઈએ છીએ અને અમારા વોલ્યુન્ટર ભાઈઓને જાણો બધો જે છે ક્રેડિટ જાય છે। ગણપતિ આગમનમાં વરસાદની આ વખતે થોડું વિઘ્ન નડ્યું હતું પરંતુ વિઘ્ન આવતા બાપાની સવારી હોય તો તે વિઘ્ન પણ દૂર થઈ ગયું છે એટલે બીજો કોઈ પ્રોબ્લેમ કંઈક મેજર પ્રોબ્લેમ હતો પણ ફ્લડમાં અમારા સેટને ઘણું નુકસાન થયું હતું અને તે રિકવર કરવામાં અમારી જે ટીમ ખરી 24 કલાક કામે વળગી હતી ત્યારે આવું ભવ્ય સેટનું આયોજન થયું। હા, એટલે અમારા પંડાલમાં 2-2.5 ફૂટનું પાણી હતું પરંતુ આ તો શ્રદ્ધાનો વિષય છે, ત્યાં પીવાની જરૂર હોતી નથી ને શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ક્યાંય કૃષ્ણ ભગવાનની સહી નથી હોતી એટલે શ્રદ્ધા રાખીએ ગણપતિ બાપા ઉપર અને એ શ્રદ્ધાથી અને વિઘ્ન આવતા દેવ છે એમને જ બધા અમારા પ્રોબ્લેમને બધું દૂર કર્યું અને ફરીથી અમને આ ટ્રેકને બધું તૈયાર કરવામાં એમનું સહાય રૂપ અમે અમારી પરંપરા રહી છે શ્રી રાજતમ પરિવારની પહેલેથી પરંપરા ચાલતી આવી છે કે અમે કોઈ પક્ષ વિપક્ષ કે કશું જોતા નથી અને દરેકને અમે આમંત્રણ આપતા હોઈએ છીએ પરંતુ કેમ કે ભગવાનના દર્શનનો એક લાવો છે અને ભગવાનનું કામ છે દરેકને આમંત્રિત કરતા હોઈએ છીએ। આ વખતે પણ સીટી સાહેબ હમણાં જ આવીને ગયા અને બીજા બધા ગેસ્ટોને પણ આપણે આમંત્રણ આપેલું છે જો શક્ય હોય તો બધા સીએમ સાહેબ પણ આવે અને આપણે વડોદરા વાસીઓ માટે કઈ મેસેજ આપવો હોય તો? વડોદરા વાસીઓ માટે થઈને એટલો જ અમે મેસેજ આપવા માંગીએ છીએ કે અહીંયા રાજકમ પરિવારના જે ગણપતિ છે જે ગણેશ ભગવાનનું આપણે જે ઉત્સવ અહીંયા અમે ઉજવી રહ્યા છે તે સમુદ્ર મંથન ઉપર છે અને વડોદરા વાસીઓને દરેકને આબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષ દરેકને ગમે તેવું હોય છે અને એક વખત અહીંયા દર્શન કરવા અવશ્ય આવજો એવું અમે વિનંતી કરીએ છીએ। ના બાળકો અને યુથ માટે કોઈ સંદેશ તમારે કેવો હોય તો? નાના બાળકો અને યુથ માટે અમે એટલું જ કહીશું કે અમે અમારે આજે ગણપતિ છે તે પ્યોર માટીના ઇકો ફ્રેન્ડલી અમે બનાવીએ છીએ જેથી કરીને પર્યાવરણનું જતન થાય અને બીજું અમારા ગણપતિનું વિસર્જન પણ અહીંયા કોમન પ્લોટના એક પોન્ડ બનાવીને કરીએ છીએ એટલે આ બધું શું કે પર્યાવરણને સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલીએ છીએ જેથી કરીને જે ભાવિક ભક્તો આવે છે એમને પણ એ જ કહેવા માંગીશું કે ભવિષ્યમાં આપણી સૃષ્ટિ પણ બચાવી રાખવી હશે તો આપણે પણ પર્યાવરણના માટે થઈને જેટલું જતન કરીએ તેટલું ઓછું છે અને પોતાનાથી થાય તેટલું દરેક જણ કરે તો સારું છે। અમારું
મંતવ્ય એવું છે કે જે ડીજે માને એમાં કદાચ જે આટલા લાઉડલી જે વગાડે છે અને કોઈને નુકસાન પહોંચે તેને કરતા એક મર્યાદિત માત્રામાં તેનો ધ્વનિને રાખે તો સારું છે અને બને ત્યાં સુધી ગણપતિમાં પણ ભક્તિભાવપૂર્વક ગીતો કે ભજનો કે એવું વગાડીને લાવવામાં આવે તે સારું રહેશે. હવે આમાં જે સરકારે એમની રીતે જે નીતિ નિયમો ને બધું જે જાહેર કરતો હોય છે એ લોકહિત માટે જ હોય છે, એટલે એમાં એમના જે નિર્ણય છે એમની દ્રષ્ટિએ સાચા હોય છે, એટલે એમાં અમારી પણ દખલ અંદાજી ના હોઈ શકે, એ જે હોય તે અમારે સ્વીકારવું પડે. છેલ્લા દર્શકોને શું કહેશો? અમારે બે દિવસમાં જ અમારે ત્યાં જે રિસ્પોન્સ જનતાનો મળી રહ્યો છે ને જે પ્રતિસાદ મળી રહ્યો છે તેનાથી અમારો વોલ્યુન્ટર ભાવોને પણ ઉત્સાહ વધી ગયો છે, અને જે દીવો આજે આટલું મહેનત કરીને ખડે પગે હાજરો છે પણ તેમના ચહેરા પર ક્યાંય પણ થાક દેખાતો નથી, અને હજુ પણ અમે આશા રાખીએ છીએ કે હજુ 8 દિવસ જે જનમેદની ને બધું અમારે ત્યાં દર્શનનો લાવો લે એ જ અમારી ખરેખર.